નાટક બધાય ભજવે છે, બધી કોમના. એક દાડો વાઘરી ભાઈઓને એમ થયું કે આપણે નાટક ભજવીએ. ઈ કે પાત્રો ગોઠવો. એક રામ બન્યો, એક લક્ષ્મણ બન્યો, એક હનુમાન બન્યો, એક સીતા બન્યો, એક રાવણ બન્યો. ક્યાં નાટક નાખીએ ક્યાં કે અમદાવાદમાં મોટો મોટો ટાઉન હોલો એમાં શેઠ મંગળદાસ ટાઉન હોલમાં બોર્ડ વાગી ગયા વાઘરીભાઈની રામાયણ. હાઉસફુલ નું પાટિયું લાગી ગયું, ભડાકો થયો, પડદો ખુલ્યો, રામ લક્ષ્મણ ને સીતા સ્ટેજ ઉપર આવીને બેસી ગયા. પબ્લિક માંથી એક જણાને એમ થયું શું રામ લક્ષ્મણ ને સીતાનો સીન છે, એનો ફોટો પાડી લો. જેવો કેમેરો લઈને ચાપ દબાવવા જાય એવો હનુમાનજી બન્યો તો એ ફાટેલા પડદામાંથી જોઈ રહેલો. હનુમાનજીના મનમાં ત્રણનો ફોટો પડશે ને હું રહી જઈશ. વગર બોલાય વગર સીને રામની જોડે હનુમાનજી ગોઠવાઈ ગયા. એટલે રામ ઉભા થઈ ગયા, રામાયણ કરવાની હતી ભૂલી ગયા અને એમની ભાષામાં શરૂ થઈ ગયા. રામ કેલા ભાઈ ચા તારો સીને તો તારે તું આવ્યો કે આ જતા રહે કે લંકામાં સીતાને રાવણ ઉઠાઈ જતા આવવાનું અત્યારે ચમા આવ્યો કે હનુમાન કે બે જા છા હનુમાનો હમણાં જતો રહું કે રામ કેલા ભાઈ જતો રહે બોલ્યા સિંહની પથ્થર ફાર કે બધા ટિકિટ લઈને જો આવ્યા હતા કે હનુમાન કે એકવાર કહ્યું બેહી જા ચમો આછો ને આછો થઈ ગયો કે ફોટો પાડી જતો રહું ફોટો પર આવવા બેહી રહ્યો. આ સીન પતી ગયો. પછી સીતા સ્વયંવર નો સીન આવ્યો. અંદરથી કહી દીધું કે રામ સિવાય બીજા કોઈ ધનુષ તોડવાનું નહીં. અંદરથી કહી દીધું રામ સિવાય બીજા કોઈ ધનુષ તોડવાનું નહીં. પહેલા જ રાવણે ઉપાડ્યું. જેવો તોડી નાખવા જાય રામ કેલા ભાઈ કે જો તોડી નાખતો કે હા એ તો મારે તોડવાનું. અચ્છા તું તોડી નાખે કે પાછો રામનો રાવણ થઈ જશે, રાવણનો રામ થઈ જશે કે એ તું મૂકી દે કે એને કે રાવણ કે બે જા છા ન માનો તારો સીન આવતા તોડજે અથવા તું તોડી જ નાખવાનો. અલા ભાઈ એવું ચેવું તોડી નાખવાનો કે 9 વાગ્યાનો બેહી જાય સીતાંજન લગ્ન કરવા હતું કે રાવણ કે એકવાર કહ્યું બેહી જા આ છોરીનો બાપ કે મારો હાહરો મારી હા હું હામાં બેઠા હું ના તોરું મારી ઇજ્જત ના જાય કે અત્યારે તો તોરી જ નાખવાનો. આ સીન પતી ગયો. લક્ષ્મણજી ને મૂર્છાવે હનુમાનજી પાઠ લેવા જાય. હનુમાનજી ને મૂર્છાવી અડધો કલાક થઈ ગયો, કલાક થયો તો હનુમાનજી આવ્યા નહીં. હનુમાનજી તૂટેલા ખાટલા મળતી બાટલી લગાવીને પડ્યા હતા. લક્ષ્મણ ઉઠા ઉઠા કે ભાઈ હનુમાન કલાક થી પાર લેવા જો કે હજી ચમ ના આવ્યો કે હવે ના આવવાનો તો ઉભો થઈ ગયો કે ચા હું અહીં માર ફરી રહેવાનું કે હનુમાનજી ની યાદ આવેલું સગડી લઈને આવ્યા. લક્ષ્મણ ઉભો થઈને કેમ રહે કાઢી કે દાંત બહાર કાઢી નાખે ચા ગયો હતો કે અત્યાર સુધી આ પાર લેવા જો સગડી લેવા. હનુમાન કે તમારા બધાનું ખસી ગયું ટાઉન હોલ વાળાનું કે આવરા ટાઉન હોલ માં પહાર આવતો હશે કે સગડી જ આવે છે આમ કરી ગયા કે આ સીન પતી ગયો. છેલ્લો સીન જો અંદરથી કહી દીધું રામના 3 તીર વાગેલો રાવણે પડી જવાનું. રાવણ કે હા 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 કે ઘડીએ પડીએ મારી કોઈ ઇજ્જતનો સવાલ જ નહીં. અચ્છા મને પારવાની વાત કરી રહ્યા કે ફેરવી કારો સીન ને રામને રાવણ બનાવ રાવણ ને રામ બનાવ આવું છું કે ઘડીએ પડીએ હું જ પડી જાઉં કે અલા ભાઈ આટલો દારો માની જા ના ના કે ફેસલો લાવી દો ઘડીએ પડીએ કે મારી જ પડી જવાનું. 2 જણા હમાન બાટલી લગાવીને 100 50 200 તીર મારે તો રાવણ પડતો નથી. રામ ચાલા ભાઈ પડી જા કે દોસ્ત એમની જ વાત થયેલી કે પડી જાઓ ના પડવું તો હું પડી જાઉં કે ચમ આમ કરી દો કે
साजन साजन में करा साजन है जड़ी साजन मडाऊ मर चूड़ ले मैं वाचू घड़ी घड़ी साजन मडाऊ मर चूड़ ले वाचू घड़ी पधारो मारे केसरिया हमारा एक वॉइस ऑफ मणिराज बारोट ने विनंती करूं पधारो स्टेज पर वॉइस ऑफ मणिराज बारोट एक गीत